કોઈ એવા બહાદુર નથી કે તમને લોકોને ડરાવી શકે, તમને લોકોને વોટિંગ કરવા જતા અટકાવી શકે, તમને પોલીસની ધમકી આપે, લુખાઓની આપે, ગુંડાઓની આપે, આનાથી કાંઈ બીતા નહીં. જ્યાં જરૂર પડે અહીંયા કહેજો, જરૂર પડશે કાયદાથી લડશું, જરૂર પડશે યા જે કઈ રીતે કહેશે એ રીતે લડી લઈશું, પણ મજબૂતાઈથી આખા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મજબૂતાઈથી ઉભા રહેવાનું છે, લડવાનું છે. અને હું દાવા સાથે કહું છું, વિરંગામાં સોમાદાદા કદાચ ના મળે, દિલ્હી ગયા હોય તો મારું ઘર C1 ઝાલાવાડી સોસાયટી છે, તમે બધા મારા ઘરે આવીને ઉઘરાણી કરી શકો, કેમ કે ભરોસો છે. અને એટલા માટે ખૂબ મજબૂતાઈથી કામ કરજો, સાથ સહયોગ આપજો, એવી જ મારી અભ્યર્થના સાથે હું ખૂબ ખૂબ આભાર માનું છું, ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું, ખૂબ ખૂબ આભાર સાથે. જય હિન્દ, જય ભારત. કોઈ એવા બહાદુર નથી કે તમને લોકોને ડરાવી શકે, તમને લોકોને વોટિંગ કરવા જતા અટકાવી શકે, તમને પોલીસની ધમકી આપે, લુખાઓની આપે, ગુંડાઓની આપે, આનાથી કાંઈ બીતા નહીં. જ્યાં જરૂર પડે અહીંયા કહેજો, જરૂર પડશે યા કાયદાથી લડશું, જરૂર પડશે યા જે કઈ રીતે કહેશે એ રીતે લડી લઈશું, પણ મજબૂતાઈથી આખા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મજબૂતાઈથી ઉભા રહેવાનું છે, લડવાનું છે. અને હું દાવા સાથે કહું છું, વિરંગામાં સોમાદાદા કદાચ ના મળે, દિલ્હી ગયા હોય તો મારું ઘર C1 ઝાલાવાડી સોસાયટી છે, તમે બધા મારા ઘરે આવીને ઉઘરાણી કરી શકો, કેમ કે ભરોસો છે. અને એટલા માટે ખૂબ મજબૂતાઈથી કામ કરજો, સાથ સહયોગ આપજો, એવી જ મારી અભ્યર્થના સાથે હું ખૂબ ખૂબ આભાર માનું છું, ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું, ખૂબ ખૂબ આભાર સાથે. જય હિન્દ, જય ભારત. કોઈ એવા બહાદુર નથી કે તમને લોકોને ડરાવી શકે, તમને લોકોને વોટિંગ કરવા જતા અટકાવી શકે, તમને પોલીસની ધમકી આપે, લુખાઓની આપે, ગુંડાઓની આપે, આનાથી કાંઈ બીતા નહીં. જ્યાં જરૂર પડે અહીંયા કહેજો, જરૂર પડશે યા કાયદાથી લડશું, જરૂર પડશે યા જે કઈ રીતે કહેશે એ રીતે લડી લઈશું, પણ મજબૂતાઈથી આખા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મજબૂતાઈથી ઉભા રહેવાનું છે, લડવાનું છે. અને હું દાવા સાથે કહું છું, વિરંગામાં સોમાદાદા કદાચ ના મળે, દિલ્હી ગયા હોય તો મારું ઘર C1 ઝાલાવાડી સોસાયટી છે, તમે બધા મારા ઘરે આવીને ઉઘરાણી કરી શકો, કેમ કે ભરોસો છે. અને એટલા માટે ખૂબ મજબૂતાઈથી કામ કરજો, સાથ સહયોગ આપજો, એવી જ મારી અભ્યર્થના સાથે હું ખૂબ ખૂબ આભાર માનું છું, ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું, ખૂબ ખૂબ આભાર સાથે. જય હિન્દ, જય ભારત. કોઈ એવા બહાદુર નથી કે તમને લોકોને ડરાવી શકે, તમને લોકોને વોટિંગ કરવા જતા અટકાવી શકે, તમને પોલીસની ધમકી આપે, લુખાઓની આપે, ગુંડાઓની આપે, આનાથી કાંઈ બીતા નહીં. જ્યાં જરૂર પડે અહીંયા કહેજો, જરૂર પડશે યા કાયદાથી લડશું, જરૂર પડશે યા જે કઈ રીતે કહેશે એ રીતે લડી લઈશું, પણ મજબૂતાઈથી આખા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મજબૂતાઈથી ઉભા રહેવાનું છે, લડવાનું છે. અને હું દાવા સાથે કહું છું, વિરંગામાં સોમાદાદા કદાચ ના મળે, દિલ્હી ગયા હોય તો મારું ઘર C1 ઝાલાવાડી સોસાયટી છે, તમે બધા મારા ઘરે આવીને ઉઘરાણી કરી શકો, કેમ કે ભરોસો છે. અને એટલા માટે ખૂબ મજબૂતાઈથી કામ કરજો, સાથ સહયોગ આપજો, એવી જ મારી અભ્યર્થના સાથે હું ખૂબ ખૂબ આભાર માનું છું, ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું, ખૂબ ખૂબ આભાર સાથે. જય હિન્દ, જય ભારત. ઉપર ગમે તેમ તોડફોડ કરતા હતા, લગભગ 5-7 મિનિટનો વિડીયો આખા ગુજરાતમાં ચાલ્યો, કોઈ બોલવા માટે તૈયાર નહીં. હું વિડીયો જોઉં ને મને ગુસ્સો આવે, તારું સુરેન્દ્રનગરમાં કોઈ એવો મરદનો દીકરો નહીં હોય કે બે જણા ઉઠાઈને જેલમાં પૂરી દે. આ ગુંડાગર્દીને બદલવી પડશે, આ ગુંડાગર્દી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઓસારાના નીચે અને પોલીસની આંખ નીચે આ ગુંડાગર્દીઓ થાય છે, અને બદલવી પડશે, અને એને બદલવા માટે કામ કરવું પડશે. અને એટલા માટે હું કહું છું કે આ ચૂંટણી ખૂબ જરૂરી છે, અને આ માટે આ વખતે સોમાભાઈ પટેલને કોંગ્રેસને મત આપીને વિજય બનાવવા માટે હું આપ લોકોને આહ્વાન કરવા માટે આવ્યો છું, વિનંતી કરવા માટે આવ્યો છું. ઘણા બધા લોકો એવું કહેતા કે હાર્દિકભાઈ તમે કોંગ્રેસમાં શા માટે જોડાયા, ત્યારે હું બધાને કહું છું, હું એ કોંગ્રેસ પાર્ટીમાં જોડાયો છું જે કોંગ્રેસ પાર્ટીનું નેતૃત્વ સરદાર વલ્લભભાઈ પટેલ કરતા હતા, નેતાજી સુભાષચંદ્ર બોઝ કરતા હતા, મહાત્મા ગાંધીજી કરતા હતા, અને જેને જય જવાન જય કિસાનનો નારો આપ્યો એવા લાલા લજપતરાય આ પાર્ટીનું નેતૃત્વ કરતા હતા. અહીંયા બધા ગરીબ માણસો છીએ, ખેડૂતના દીકરા છીએ, ખેડૂતના ઘરમાંથી આવ્યા છીએ. કોંગ્રેસ પાર્ટીએ વચન આપ્યું છે કે જો અમારી સરકાર બનશે તો 2019 પછી ધોરણ 1 થી માંડીને ધોરણ 12 સુધી સરકારી શિક્ષણ સંપૂર્ણ રીતે મફત કરવામાં આવશે. આ કોંગ્રેસ પાર્ટીનો સૌથી પહેલો ઘોષણાપત્ર છે, અને એટલા માટે છે કેમ કે ભારતની અંદર જ્યાં સુધી દીકરો સારું ભણશે નહીં, જ્યાં સુધી એને જ્ઞાન નહીં મળે, જ્યાં સુધી એને શિક્ષા નહીં મળે, જ્યાં સુધી એને માં સરસ્વતીનું જ્ઞાન નહીં આવે, ત્યાં સુધી આ ભારત ક્યારે વિશ્વગુરુ ના બની શકે, આ ભારત ક્યારે મજબૂત ના બની શકે. એટલા માટે કોંગ્રેસ પાર્ટીએ સૌથી પહેલું કીધું છે કે અમારે આ ભારતના નાનામાં નાના ભૂલકાને મજબૂત શિક્ષણ આપવું છે. નરેન્દ્રભાઈ ખૂબ વાત કરતા, ખબર નહીં ક્યાંક ને ક્યાંક ખામી આજે દેખાય છે, બેનો ખૂબ ઓછી સંખ્યામાં છે. આ જગ્યાને જ્યારે અમે કીધું ચૂંટણી વખતે કરી હતી, લગભગ
8000 મહિલાઓને સ્પેશિયલ અમે રજીસ્ટ્રેશન કરીને લાયેલા ત્યારે અમે કીધેલું કે બેનો આપણે બધા ચૂલે રાંધતા હતા પહેલા આપણે બધા આજુબાજુના ગામડાઓમાંથી શહેરમાં આવેલા છે 300 રૂપિયાનો કોંગ્રેસ પાર્ટીની સરકારમાં ગેસનો બાટલો મળતો આજે 950 રૂપિયા ગેસનો બાટલો થઈ ગયો છે હજુ પણ બેનો વિનંતી કરું છું જાગી જાજો જો હજુ પણ નહીં જાગ્યા તો પાછું ચૂલે રાંધવા જવાની તૈયારી રાખજો આ એવી વ્યવસ્થા થઈ ગઈ છે આ કોંગ્રેસ પાર્ટી છે આની જોડે સારામાં સારા ખેસો નથી કે તમને બધાને ખેસો પહેરાવી શકે આની જોડે એવી કોઈ વ્યવસ્થા નથી કે બાજુમાં પંજાબી ચાલતું હોય અહીંયા સભા ચાલતી હોય આ કોંગ્રેસ પાર્ટી જોડે એવી કોઈ વ્યવસ્થા નથી તમને બસોના ભાડા આપે કે આવો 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 આ કોંગ્રેસ પાર્ટી વિચારધારાથી ચાલે છે અને દેશને મજબૂત કરવા દેશની જનતાને મજબૂત કરવા કોંગ્રેસ પાર્ટી છે તમે ભરોસો કરશો જ્યારે ભારત આઝાદ થયું સૌરાષ્ટ્ર અને ગુજરાત અલગ હતું અને આપણે બધા જાણીએ છીએ કે આપણે જે જમીનો ખેડતા હતા ને એ જમીનોના આપણને માલિક બનાવ્યા હોય તો કોંગ્રેસ પાર્ટીએ બનાવ્યા હતા ઢેબરભાઈની સરકારે આ ખેડૂતોને પોતાના જમીનના માલિક આપ્યા હતા જેની જમીન લીધી હોય જે કોંગ્રેસ પાર્ટી આપણને મજબૂત કર્યા હોય એની અંદર મને એવું લાગે છે કે તમારે બધાએ વોટ આપવો જોઈએ મને વાંધો નથી તમારે જેને વોટ આપવો હોય પણ તૈયારી રાખજો 2019 પછી તમારું જે ચૂંટણી કાર્ડ છે એના માટે વ્યવસ્થિત ઘરની અંદર શોકેસ બનાવવાની જરૂર છે કેમ કે 2019 ની અંદર જો નરેન્દ્રભાઈ ચૂંટણી જીતી ગયા તો આ ભાઈ આ ભારતની અંદર તમામ ચૂંટણીઓ રદ કરીને પ્રેસિડેન્ટ શાસન એટલે કે પ્રમુખ શાસન લાવીને ભવિષ્યમાં ક્યારેય ચૂંટણી નહીં થાય એવું આયોજન આ ભાઈ કરી રહ્યા છે અને હું દાવા સાથે કહું છું 5 વર્ષથી નરેન્દ્રભાઈનું સેન્ટ્રલની અંદર રાજ છે ભારતની સરકાર એમની છે મને 5 વર્ષમાં કરેલા એમના કાર્યો 5 વર્ષની અંદર સુરેન્દ્રનગરની અંદર એમણે શું કર્યું 5 વર્ષની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો માટે શું કર્યું 5 વર્ષની અંદર સુરેન્દ્ર જિલ્લાના યુવાનો માટે શું કર્યું 5 વર્ષની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સારી હોસ્પિટલ બનાવી કે નહીં અને બનાવી તો એની અંદર ડોક્ટરો છે કે નહીં આ બધી વ્યવસ્થા જો નરેન્દ્રભાઈ 5 વર્ષની અંદર કરી હોય અને 25 વર્ષના શાસનમાં કરી હોય તો તમને જાહેરમાં કહું છું તમે એ લોકોને વોટ આપી દેજો આ એ જ વાત છે જે ડીએપી ખાતરની ઠેલી 700-800 રૂપિયામાં 75 કિલો મળતી આજે 45 કિલો 1500 રૂપિયા મળે છે ખેડૂત જાય તો ક્યાં જાય આજે ખેતરની અંદર ભાજપ વાળાની નીલગાય અમારા માટે રોજડું તાર ફેન્સિંગ નથી એટલે આખું ખેતર ખેડી જાય છે આખું ખેતર બગાડી નાખે છે તાર ફેન્સિંગની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી આ બધી વાત છે આ બધી વાતનો અમને વિરોધ છે અને એટલા માટે આ ભારતીય જનતા પાર્ટી સામે અમે બોલીએ છીએ 25 વર્ષનો છોકરો છું શીખી રહ્યો છું ઘણું બધું શીખીશ તો ઘણું બધું તમારા માટે બોલી શકીશ જેટલું સમજ આવશે મારી જો ઘણું બધું સુરેન્દ્રનગર જિલ્લાના ખબર પડી ગયા આજે હરજીભાઈ આવવાના છે ઘણા બધા લોકોએ મને વોટ્સઅપના માધ્યમથી કાગળો લખીને લખીને આખા સુરેન્દ્રનગર જિલ્લાની અને આખા શહેરની ડિટેલ આપી કે આટલું આટલું બોલજો આટલી આટલી તકલીફ છે લગભગ એ તકલીફ લખવા જઈએ તો એવું માનું છું 5 હાથ બુકો લખાય એટલી તકલીફ આ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ના સુરેન્દ્રનગર શહેરની અંદર છે બસ આપને વિનંતી કરવા માટે આવ્યો છું જાગો જાગશો તો કાંઈક મળશે આવનારી પેઢી ખુશ થશે આવનારી પેઢી જાગૃત થશે બધા સમાજને કહું છું નાત જાત ભૂલીને આજ દિન સુધી સમાજ હિતની વાત કરતો હતો એક સમાજ માટે લડતો હતો અને આજે ગુજરાતના 18 સમાજને મેં ફાયદો અપાવ્યો છે હજુ પણ સાથ આપજો હજુ પણ ભેગા રહેજો હું દાવા સાથે કહું છું આખા ગુજરાતના નાનામાં નાના વર્ગને ફાયદો કરાવીશું કેમ કે આ ગુજરાત છે અહીંયા ના બોલો તો મૂંગા અને બોલો તો તમે દેશદ્રોહી કોંગ્રેસના એજન્ટ મેં પસંદ કર્યું બોલવું જોઈએ મૂંગા રહેવું આપણને આવડતું નથી અને ઝાલાવાડી છું આમ હું પણ દીક્ષર મારું મૂળ ગામ છે એટલે ચોક્કસ રીતે ઝાલાવાડી ધરતીમાંથી જન્મેલો માણસ છું તો કાચું પાકું બોલતા આવડે ની કડક બોલતા આવડે હામેલા ગમે ઠીક હે બાકી ક્યાં જોડે આપણે હગું કરવું હોય સ્વાભાવિક છે આપણે સાચું બોલી હામેલા ગમે ઠીક હે બાકી એની ક્યાં આપણે જમીન ભાગવી રાખી લેવી છે આજકાલ જમીન ભાગવીમાં રાખવામાં કઈ ઠેકાણા હે નહીં તમે જાણો જમીનો કેવી દિવસે દિવસે ખરાબ થતી જાય છે આ ભારતીય જનતા પાર્ટીના રાજની અંદર બધું દિવસે દિવસે ખરાબ થતું જાય છે બધું મજામાં થતું હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ટકાટક કપડાં પહેરવાના ટકાટક પૈસા કમાવાના આપણને સવાલ કરે હાર્દિકભાઈ જો આટલું બધું લઈને ભરેલા ભાઈ તમે અડધા ચડીવાળા હતા આજે ટકાટક દિવસમાં 4 વખત કપડાં બદલો તમે બધા ક્યાંથી લાવો સવાલ તો કરો તો એવું કહીએ તો કહે અમને બધા અપાવવાળા છે તો ક્યાં અમને કોઈ આપે જ નહીં અમે ભિખારી થોડી નહીં આ બધી વાત છે ને એના માટે કહું છું 23 તારીખે ઘણા બધા નસીબદાર હોય જેનો વોટિંગ સમય ઈવીએમમાં પહેલો નંબર આવતો હોય આ ભાઈ નસીબદાર છે પહેલો નંબર આવ્યો છે કેમ કે ભાજપ વાળા
गरीब गामडा ना लोको ए भूली गया ऊपर थी के नीचे थी तो नोटा मां होती बधु वट पड़ी गया था એટલે આ વખતે ઉપર થી પહેલો નંબર દબાવવાનો છે ઉપર થી પહેલો નંબર સોમાભાઈ પટેલ ટકાટક વોટ આપજો કચકચાઈને વોટ આપજો ને એટલા માટે આપજો કેમ કે ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે સ્વચ્છતા એ ખૂબ જરૂરી છે ખોટો આપણો હાથ ભાજપ વાળાના કમળ ઉપર પડે ને બગડી જાય એના કરતા એને સાઈડમાં રાખવું ખૂબ જરૂરી છે અડવું ખોટા લોચા પડે એને ગમે ના ગમે પણ ડરતા નહીં કોઈ જ અહીંયા એવા દીકરા નથી કોઈ એવા બહાદુર નથી કે તમને લોકોને ડરાવી શકે તમને લોકોને વોટિંગ કરવા જતા અટકાવી શકે તમને પોલીસની ધમકી આપે લુખાઓની આપે ગુંડાઓની આપે આનાથી કાંઈ બીતા નહીં જ્યાં જરૂર પડે અહીંયા કહેજો જરૂર પડશે આ કાયદાથી લડશું જરૂર પડશે આ જે કઈ રીતે કહેશે એ રીતે લડી લઈશું પણ મજબૂતાઈથી આખા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મજબૂતાઈથી ઉભા રહેવાનું છે લડવાનું છે અને હું દાવા સાથે કહું છું વિરંગામાં સોમાદાદા કદાચ ના મળે દિલ્હી ગયા હોય તો મારું ઘર C1 ઝાલાવાડી સોસાયટી છે તમે બધા મારા ઘરે આવીને ઉઘરાણી કરી શકો ભરોસો છે અને એટલા માટે ખૂબ મજબૂતાઈથી કામ કરજો સાથ સહયોગ આપજો એવી જ મારી અભ્યર્થના સાથે હું ખૂબ ખૂબ આભાર માનું છું ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું ખૂબ ખૂબ આભાર સાથે જય હિન્દ જય ભારત.